જગતમાં છે મેલડી એક એવું ધર્મ છે ને ભાઈ, જેને જેને મળી છે ને એને પૂછી લીધો જગતમાં મેલડી શું કરી બતાવે. કારણ કે તમારા નસીબમાં લખ્યું હોય ને તો તમારી કુળદેવી કદાચ ભગવાન આપે હો તમને. માવતર મેલડી ગ્રુપ ગારિયાધાર 100 રૂપિયા આપે છે ભાઈ. તમારા નસીબમાં લખ્યું હોય, તમારા કિસ્મતમાં લખ્યું હોય એ તો તમારી કુળદેવીને તમારો ભગવાન આપે હો. પણ એક વખત કદાચ મેલડીને માં કહીને એના પાયલેવના શેડા ચાલો અને પછી મેલડી તમારી પર મનાર માંડે, એ તમારા કિસ્મતમાં ન હોય, તમારા નસીબમાં ન હોય. અને ભલામણા કદાચ જો માં કહી એના પાયલેવના શેડા ચાલો અને ભલામણા જો કિસ્મતમાં ન હોય આપે ને તો એ મારી મેલડી આપે હો. રામપરાની ભૂરિયા વડલા વાળી મેલડી મારા પર 200 રૂપિયા. બોલો માં. મારી આ દુનિયા માથે મારી મેલડી તારી સિવાયા આ ગરીબના ઝૂંપડાનો મારી કોણ મોંઘો મહેમાન બને બને બને. મારી મારા વડવા તન મનાવતા મનાવતા એક દિયા હરદના કેડે વયા ગયા વયા ગયા. મારી મરી ન દીધા મારા આય મારા વડવા એ મારી મેલડી તને એક દી માર. 200 રૂપિયા મેલડી ભરોસો ભાઈ. જામુનમાના નામ પર આયા 100 રૂપિયા આવશે. જાવ તો લઈ લો. ભગવતી મેલડી ભરોસો 100 રૂપિયા બોલ. મારી ઓછી બુડીનો મારો ભાગ્યો કેવાય કેવાય મારી મેલડી મેલડી મેલડી. કારણ કે જગતમાં કાયમ સ્ટેજ પર બહેન બોલી હશે. જગતમાં કોઈની માતા દુબળી નથી હો. દુબળો તો આપણો ભરોહો છે, બાકી જગતમાં ધર્મ કોઈનું દુબળું ન હોય. ગામના સીમાડાની માલ પાસે સાજળ સાપરું લઈને બેઠો હોય, ગામના પાદરની માલ પાસે સાજળ સાપરું લઈને બેઠો હોય, એનું ધર્મ એક જ હોય. અને મોટો મોટો બંગલો લઈને બેઠો હોય, એનું ધર્મ એક જ હોય. ધર્મ તો એક જ હોય, બાકી ભરોહા દુબળા હોય. બાપ ન્યાય વાળું દેરું છે, ન્યાય મોકલો એક દી ધનોત પનોત કાઢી નાખે મારી મેલડી મેલડી. કારણ કે ભાગતી રાજનો સમય થયો છે. ભગવતી જોગમાયામાં મેલડી આવ્યા છે. અને ભગવો રાવણ દેવનો દીકરો જો મેલડીને અવાજ કરતો હોય અને જગતમાં જો મેલડી કઈ દાટી રેન દીધી તેના વડવાના વ્યવહારમાં મેલડી આવી. કારણ કે ટકોર મેલડી સંભળાય નહીં. ટકોર સાંભળીને વહી જાય ને મારી મેલડી નો હોય બાપ. રાવણ જેવનો દીકરો ભાંગજીરાજ થયું હોય, અને મેલડીના નામનો આરાધના કરતો હોય અને અહીં આટલું બધું માણા બેઠું છે. ભલામણા કોઈ મેલડીના નામે ગાંડો બની ગયો હોય, કોઈ મારી મેલડીનો બાનાધારી ભૂવો
રાવળ દેવનો દીકરો જો મેલડીનો અવાજ કરે અને તમારા ખોળી અને કદાચ જો તમારા રૂવાડે મેલડી નો જાગે ને એની તો તમારા વડવા કાંઈક નનામીના બંધની માલપા બાંધી રહ્યા આયા નહીં પણ ઠેઠ શેડે બેઠા હોય અને કદાચ જો રાવળ દેવનો દીકરો જો મેલડીના નામનો અવાજ કરે અને ભલા મણા જો હવા વેતની નાગણી બની અને લડાકો નો માંડે તો મારી મેલડી નો હોય બા મારી મેલડી નો હોય બા આવી મારી કુડા કડિયાની કાળી નાગણી ને કોણ મનાવે આય કોણ મનાવે અરે બાપ જો કોકરી જો પોતાના વડવાઈ જો 5 આંગળીના ટેરવા બાળીને જમાડી હોય ને તો મેલડી આવે બાકી દેખાવની સેવા કરી હોય દુનિયા ભાળે એમ સેવા કરી હોય દેખાવની અગરબત્તી ફેરી હોય ના મેલડી નો આવે એ તો પોતાના વડવાઈ ભલામણા જો લાપસીના કોળિયા જમાડ્યા હોય અને ગાડીઓ કદાચ જો અહીંયા આ માણાની મેદની વસાડે બેઠો હોય અને એના કોળિયા તો મારી મેલડી નો આવે ને તેથી તો ના વડવાના વ્યવહારમાં મેલડી નો હોય વ્યવહારમાં મેલડી આવી નો હોય આવી બોલો ક્યાં ગઈ મારા જેઠવાના મોડા ભાગની મારી મેલડી દાદા મારા મિતુલિયા જગતમાં મને ધાવેને બોલાવજે અને દુનિયાની માલમાં જો તારું આખું વેણ પાળી દેવાનું આવું ને તેની તો અહીંયા જેસરમાં બેઠેલી તારી જેઠવાની મેલડી નો હોય જેઠવાની મેલડી નો હોય જેઠવાની મેલડી નો હોય દુનિયાની માલપા ગમે એવા તારા અટકેલા કામ હોય એ દુનિયાની માલપા કોઈ દી નો થાતા હોય મારા મિતુલિયા એક વખત મને નબળો ની હાકો નાખીને લાંબી આંગળી કરી દેજે એ દુનિયાના ગમે એવા કામ હોય અને ભલા મને જો 3.5 કલાક કરું ને તેજો જેઠવાના કોળિયા મને હરામ હોય મેરડી અરે બાપ જગતમાં મેરડીના ટકોર નો હોય અને કદાચ મારી મેલડીનો મારી ચામુંડાનો માંડવો હોય અને કદાચ મેલડીના નામે હાવ ગાંડો બની ગયો હોય મેલડીએ કોક દી એનું કામ કર્યું હોય કોક દી મેલડીને કામ સીધું હોય અને મેલડી વાળો કદાચ જો અહીંયા આટલી બધી માનવની મેલડીમાં કદાચ બેઠો હોય અને ભલા માણસ જો એના ખોળીએ મારી મેલડી નો આવે ને તેથી તો દુનિયાની માલપા મારી મેલડી નો હોય મારી મેલડી નો હોય આવી હા ભળ મારા શિરાગિયા એક દી ન બોલો વરતો લાવતો નહીં હજી તારા છોકરાનું ધર્મ હું મેલડી બેઠી આ જગતમાં ઉધા નાક સીતાવું મેલડી પાડું એટલાના ખોળીએ મેલડી એવા કોઈ ગાંડા લાવો હવે ભવના વાંધિયા લાવો એ હાકલે બાંધેલા લાવો અને ભલા મણા મારી મેલડી ખમાકે અને તમારા ગમે એવા ગાંડા હોય અને જો પલ ઘડીની માલપા હાજા ન કરે તો મારી મેલડી નો હોય આ તો અગ્નિ નો ગોળો કહેવાય એમાં હાથ નખાય નહીં નકર હળગાઈ જાય એમાં હાથ નખાય નહીં આ તો મારા જેઠવાના એક મોળા ભાગનું મારું કાંડું ધર્મ કહેવાય મારી મેલડી
દુનિયાની મહેલમાં મારો દીકરા ત્યાં ધાર્યું નથી ને એનથી ત્રણ ઘણું મેં ચામુંડા મેલડી આપ્યું છે જગત માં છે મારા દીકરા દુનિયાની માલ પર ભરો હોય એક વખત મારી મેલડીના નામનો રાખજો જગત ભૂલી દે આ દુનિયા મૂકી દે કફરો સમય આવે ને તેથી આપણા પોતાના મૂકી દે અને કદાચ કફરા સમયે કદાચ મને મેલડીને અડધાવે એને બોલાવજે એ તારો માવતર બની જાવ અને દુનિયાની પાસે જો કોઈ દી આમ હાથ લાંબો કરવા દઉં ને તેની તો જેસનના પાદરમાં હું જેઠવાની મેલડી નો હોય બા આ તો મારા શિરાગિયાનું એક દાંડું ધર્મ કહેવાય મારી પોપડા વાળી મેલડી આ માયા જોતી નથી એકજી મૂડી જોતી નથી આ ગાંડિયાને આપી જોઈએ ની મેલડી મારા શિરાગિયા દુનિયાની માલી પાસે કદાચ મને સોપડા વાળી મેલડી કદાચ અણધાવેણે બોલાય એ સુરત નહીં મુંબઈ નહીં પણ દિલ્હીના સીમાડા કદાચ એક વખત બોલાય અને ભલા ભણા જો દુનિયાની માલ પર તારી ખબરું લેવા ન આવું ને તેથી તો જાદવના વ્યવહારમાં હું સોપડા વાળી મેલડી નો હોય બા વાળી મેલડી નો હોય બા આ તો મારી ટકોરલ કાળી નાગણી કહેવાય આને કોઈથી ટકોર કરાય નહીં ધારે તો પલમાં રાજા બનાવે અને ધારે તો પલમાં ભિખારી બનાવે કારણ કે આ ઈ માતા છે રીજી જાય ને રીજી જાય તો એક દી રૂપિયા રમાડ્યો રાજનજી મેલડી કરતા હોય જેની માથે રીજી જાય એને રૂપિયા રમાડ્યો માં કઈ પાલવના શેડા ચાલે તો આ દુનિયાની માલ પર એક દી લીલા પીલા થઈને રખડાવે ઈ મેલડી બાકી એની વાતો ભૂલાઈ જાય એના કેળા ભૂલાઈ જાય જેથી હું પણ પાવર આવે ને જેથી હું પણ પાવર આવે એની વાતો ભૂલાઈ જાય ને કેળા ભૂલાઈ જાય જેથી મારી મેરડી બોલે હો તેથી હાથમાં વાટી તો રહી અને ભિખારી બનાવું મારી નાતો જોજો આય મારી વસ્તી એક દિયા મેલડી ના કિયામાં ઉભા રહી જાજો માણાના તાતા નહીં હોય મારી છોકરા વાળી ના આ દુનિયાની માલિકા આ ગાંડિયાનું મેલડી નો મળી હોત તો આ જગતમાં આ ગાંડિયાનું કોણ ઓળખે મારી અમારું હાથું ઠેકાણું મારી મેલડી તારી સિવાય કોઈ નહીં હલો જામુંડા